તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, વેલકમ ટુ અવર ન્યૂ વ્લોગ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે એક જોરદાર અને સ્વાદિષ્ટ રેસીપી લઈને વી આવ્યા છે. તો ભાભીને પૂછી જોવી આ શું શું બનાવવાના છે, શું નહીં, શું બનાવવાના છે. હજર ને, ચાલો પૂછી લઈએ. આ બાજુ મમ્મીએ દીવાબત્તી કરી લીધા છે. મમ્મી, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ભાભી, ગુડ મોર્નિંગ. વેરી ગુડ મોર્નિંગ. આંખ બળે છે. ભાભી રોયા આજે. કાંદા સુધાર આંખોડા જ આવે. આજે હું બનાવવાની છું ભાજી. ભાજી પાવમાં છે ને ગ્રેવી કરીને બનાવે, નામ બનાવે તો બહુ વાર લાગી જાય છે. તો આજે તમારી માટે ઇઝીલી રેસીપી લઈને આવી છું કે ઘરમાં કોઈ બી શાક હોય નાખી શકાય. નકરા કાંદા બટાકા ટામેટા હોય તો થઈ શકે, ભાજી વટાણા નાખીને કરવી તો થઈ શકે, બધું શાકભાજી નાખીને કરવી તો થઈ શકે. આજે મેં કાંદા, રીંગણ, કેપ્સિકમ, બટેકા અને ટામેટા આજે આપણે એમની ભાજી કરીશ. આમાં કટિંગ થઈ ગયું, ટામેટાનું કટિંગ બાકી છે. તો પહેલાં આપણે આ એક કુકરમાં બાફવા માટે મૂકી દઈશું, એક ગ્લાસ પાણી નાખીને. અને આપણે સાથે સાથે થોડો ભાજીનો મસાલો નાખીને મિક્સ કરીશું, બાફવા મૂકીશું. તો રીંગણા છે કટિંગ થયેલા, કાંદા છે ને કેપ્સિકમ છે. હવે એ બધું શાકભાજી બફાય એમાં ટામેટા સાયમાને એટલે નકર હું બધું શાકભાજી મિક્સ કરીને જ બાફી નાખવાનું હોય. પણ મારે તો એમાં ઓછું પડ્યું ને એટલે બસ હું બીજા કુકરમાં અલગથી ટામેટા બાફવા માટે મૂકું છું. ટમેટા સુધારે ત્યાં સુધી હું આજનો સવાલ પૂછી લઉં છું. આજનો સવાલ કોઈ આઈક્યુ લેવલનો નથી, પણ તમારે તમારા વિસ્તારનું ફેમસ શું છે એ કોમેન્ટમાં કરવાનું છે. ખાવામાં ફેમસ શું છે, બરાબર? હણોલના પેંડા છે તો તમારું નામનું શું છે, બરાબર? સુરતનું શું છે, તમે સુરતના છો તો ફેમસ શું તમને છે, તમને શું ભાવે છે, ફટાફટ કોમેન્ટ કરજો એટલે મને ખબર પડે. અમે ખાવા આવી. હા, અમારે તો પૂડી અમને કેક અહીંયા પહોંચી જવાનું છે, તમે પહોંચી જ જાવી. કાલે અમે લોકો ગયા હતા બિલીમોરા. તો બિલીમોરાના હરે કૃષ્ણ હોટલના કેવા પૂડા અને ભગત મુઠિયાનું શાક, પૂડા ત્યાંના ફેમસ છે. અમે ખાધા, મસ્ત હતા, મજા આવી. હા, હરે કૃષ્ણ હોટલમાં બધા જ ઓનલી લેડીઝ જ સંભાળે, કોઈ જેન્ટ્સ નહીં. તમને એવું જ લાગે કે અમે ઘરે જ જમીએ છીએ. બિલીમોરા જવાનું થાય ને તો એ ખાવું, ભગત મુઠિયાનું શાક લેવાનું અને પૂડા એ ચોખાના બનાવેલા આવે. અને રાયતું. રાયતું જોરદાર. 30 રૂપિયા લેશે પણ એના રાયતુનો વસૂલ છે. નહીં, જમવાનું બહુ સસ્તું, બધી વસ્તુ શાક. પાછું કેવું, એક બાજુ લેડીઝ ડિપાર્ટમેન્ટ પડ્યો છે અને એક બાજુ આ બાજુ ખમણનો ને એનો આ બાજુ ડિપાર્ટમેન્ટ પડ્યો, લેડીઝ જ છે જોકે. અને આ બાજુ બધું જમવાનું અને બધી જ વસ્તુ મળે, ચાઇનીઝ સિવાય ટોટલી વસ્તુ મળે. લેડીઝના 3 તો મેં રસોડા જોયા હતા, એટલા અલગ જગ્યાએ 3 તો રસોડા હતા. તો ચાલો, શાકભાજી બફાય છે ત્યાં સુધીમાં હું તમને મસ્ત ઉપચાર આપી દઉં. જે હું તમને બોલીને આપતી આજે તમને બતાવીને આવીશ. ખીચાઈ ગયો, એના માટે જ આપતા હતા. આજે હું તમને છે ને હળદરવાળું દૂધ બનાવતા હું શીખવાડીશ. શરદી થઈ હોય, કફ થઈ ગયો હોય, શરીરમાં ખટાશ ચડી ગઈ હોય તો એ સારું થઈ જાય એની માટે કેવી રીતે દૂધ બનાવવું એ બતાવું. સ્પેશિયલ એતાંસ માટે બનાવે છે. તો ખાલી તપેલી મૂકવાની છે, અડધી ચમચી જેટલા અજમા નાખવાના છે અને આ અજમાને ધીમા ગેસે શેકવાના છે. આ તો જો ફૂટીને બહાર આવે છે ભાભી. હવે આમાં દૂધ અને સાથે સાથે આપણે હળદર એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી. અને આ દૂધને આપણે ઉકાળવાનું છે. જો તમે ઉપરથી અજમા નાખો છો દૂધની અંદર તો છે ને અજમાની સ્મેલ, ટેસ્ટ બધું જેટલું જરૂરી હોય એટલું નથી આવતું. તમે આવી રીતે શેકી અને ડાંબીને દૂધ બનાવો, આની અસર જલ્દી કરે છે. અને દૂધને ઉકાળવાનું પણ છે. દૂધ ઉકળી ગયું છે આપણું, અને હવે આપણે ગેસ બંધ કરી અને આપણે એક વાટકામાં ગાળી લઈશું. તો જે લોકોને અજમા ભાવે છે એ લોકોને ગાળવાનું નથી,
પણ નાના છોકરાને અજમાનો ભાવ બનાવું છું સ્પેશિયલ મારા હેતાંશ માટે. કારણ અજમા નથી ભાવતા તો હું આ દૂધને ગાળીને આપું છું. આ બાજુ તો શાકભાજી બપોરી, આ બાજુ ટમેટા પણ બાફવા આપણે મૂકી દીધા છે. તો મિત્રો અમે ભાજી સાથે છે ને પાવ નથી ખાવાના. આજે હું છે ને મસ્ત ભાજી સાથે ભાખરી બનાવવાની છું. એની રેસીપી આપું છું તમને. અને આ બાજુ જો સપના આવી ગઈ છે. સપના ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ. જય યોગેશ્વર. ઈ સલાડ ની તૈયારી કરે છે. સપના તને રડવું ન આવે? બધાને કાંડા છે આખું બળે, મને નથી બોલતું છે ને યુનિક પીસ છે ઓ ભાભી. એટલે તમારા પૌણા તમને ખબર હતી એમ? અમે સલાડ બનાવવાના છે ભાજી સાથે કાંદા ટામેટાનું દાણાવાળું. એટલે અમે મિક્સ અત્યારે નહીં કરીએ, ખાવા ટાઈમે કરશું. કાંદા ટામેટા સિંગના દાણા અને ચાટ મસાલો અને લીંબુ નાખી મજા લીધી. તો જો ભાખરી માટે આ બધું તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. પછી આ છે તલ, હું વ્હાઈટ તલ થોડાક એડ કરીશ અને થોડાક કાળા તલ નાખીશ. અને આપણે થોડાક કાળા તલ લઈશું. 2 થી 3 ચમચી જેટલું આપણે દહીં લઈશું. અને હવે આપણે આમાં મોણ નાખીશું. મોણ બહુ ઓછું નહીં અને બહુ જાજુ નહીં, એવી રીતે નાખવાનું છે. જો જાજુ નાખશો તો ભાખરી કાંગરા થઈને ફાટી જશે અને ખાવામાં પણ મજા નહીં આવે. અને ઓછું રાખશો તો ભાખરીનો સ્વાદ નહીં આવે. એટલે આપણે ખાસ ધ્યાન રાખીને મેં 10 ભાખરીનો લોટ લીધો છે, એમાં 3 પાવડા મોણ લઈશું. અને ત્યાં સુધી મિત્રો વિડીયોને અત્યારે લાઈક કરી દો, પછી તમે ભૂલી જાઓ છો એટલે અત્યારે લાઈક કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, તમે ચેનલમાં નવા છો અને અમારી વિડીયો પહેલી વાર જોવો છો તો વિડીયોને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. અમારા ચેનલ સાથે જોડાઈ જાઓ, અમારા ફેમિલી સાથે જોડાઈ જાઓ. મજા આવશે. અલગ અલગ રેસીપી મળશે, ફરવા જાવી ત્યાં મળશે, સાડીઓ બતાવવામાં આવશે ધીમે ધીમે. સાચી વાત ને ભાભી? હા. અને આપણે દાણા પણ આમાં મિક્સ કરી લઈશું. હવે આપણે પહેલાં પાણી નથી નાખવાનું, બધો મસાલો એકરસ થઈ જાય એવી રીતે મિક્સ કરી દેવાનો. તો થઈ ગયું છે મિક્સ. અને હવે આપણે આમાં પાણી થોડું થોડું હાથમાં આવી રીતે લઈ લોટ બાંધી લઈશું. બહુ કડકય નહીં અને સાવ ઢીલોય નહીં, આપણે મીડિયમ લોટ બાંધીશું. તો ફાઇનલી લોટ બંધાઈ ગયો છે. અને જો આટલો કડક લોટ રાખવાનો છે એટલે ભાખરી મસ્ત એકદમ ક્રિસ્પી ભાખરી બને. તો મિત્રો હવે ભાજી બફાઈ ગઈ છે, પાછી શાકભાજી બધું. હવે આપણે છે ને વઘાર માટે બધો મસાલો રેડી કરી લઈશું. તો પહેલાં તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેશું. પછી થોડું જેવી ખટાશ હોય એવું આમું તમારે ગળપણ એ રીતના લેવાનું. પણ ઘણા લોકો ભાજીમાં ગળપણ ન નાખતા હોય, અને એક વખત તમે નાખી જજો. ભાજીમાં ગળપણ નાખી ભાજી મસ્ત લાગે. થોડીક આપણે હળદર લેશું, ટર્મરિક અને લાલ મરચું પાવડર, મિર્ચી પાવડર, ધાણા જીરું અને ગરમ મસાલો, ગરમ હોટ મસાલો, હિંગ. હિંગ. ચાવઈ નો જાય બારી ખુલ્લી છે. લાસ્ટમાં નાખશે પાવભાજી મસાલા મુંબઈ વાલા, અક્ષર ભાજીનો મસાલો. 2 ચમચી ભાજીનો મસાલો લઈશું. બધું નાખી જ દો. 2 ચમચી છે. પાછા આપણી લસણવાળી ચટણી. આપણે લસણ હોય તો લસણ, નકર લસણવાળી ચટણીનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. સ્વાદ કો बढ़ावा દે. સપના જાઓ પાર્સલ રેડી કરે છે. કેટલામો ઓર્ડર છે આ? પહેલો ઓર્ડર પેક થાય છે. સવારના હજી 6:30 થવાના છે. ઘડિયાળ શરૂ થઈ ગઈ જ ભાભી? ના રે, હવે નથી થઈ. એ શું નાખ્યું? લસણ છે, લસણની કટકી. માં તારો ગરબો બનાવો છો? લાગે ગરબા જેવું ને. પણ બનાવે છે એ ભાજી માટે પેપર ડબ્બો. ભાજી માટે પેપર નહીં, ભાજી ભરવા માટે ડબ્બો. ગરમ લઈને આ તમામ બધા માટે કરવું આવે સારું છે. ગરમા ગરમ ડબ્બો, એના ઉપર ઢાંકણું. અચ્છા, ઢાંકણું હતું. હું તો આગળ રોટલી એમ બધું ભાખરી છે. તો આપણે ભાજી વઘારવા માટે આપણે લોહી મૂકી દીધું છે. હવે આપણે એમાં તેલ એડ કરી દઈશું. 3 4
5 એક લ્યો 4.5 બાકી મને એવું કે હમણાં 6 થઈ જાય શાક બફાઈ ગયું છે બધું. વટાણા કાંદા બટેકા ટમેટા આ ટમેટા સિવાય એમાં શું છે બીજું થોડાક એવા બટેકા નાખી. ઘરમાં પડેલું તમામ શાકભાજી નાખી દેવું સરગવાની સિંગ નાખવાની ભાવે તો એ નથી. તારે કઈ એડવાન્સ સલાહ આપી છે ભાજી નાખવા માટે નહીં તાને ટમેટાનું હતું એનું ગ્રેવી બનાવી નાખ્યું ટમેટા હતા એની ગ્રેવી બનાવી નાખી અને વટાણાનું અને આપણે ભાજી કટરથી મિક્સ કરી દઈશું. સબસે આસાન તરીકા તો તેલને છે ને થોડું એવું જ ગરમ થવા દેવાનું છે, કેમ કે આ બધો કોરો મસાલો છે તો આ મસાલો બળી જાય એટલા માટે થોડું એવું ગરમ થઈ જાય એટલે આપણે બધો મસાલામાં મિક્સ કરી દેવાનો છે તેલ. મસાલો થઈ ગયો છે મિક્સ. હવે એમાં આપણે ટામેટાની ગ્રેવી હવે આપણે એમાં શાકભાજી નાખી દેવાનું છે. તો આ સાથે જ ગરબા ગરમ ભાજી રેડી થઈ ગઈ છે. એકદમ ઇઝીલી ભાજી બની ગઈ ને. ઓલામાં તો ગ્રેવી કરવી ના કરવી ગ્રેવી ચડવી ગ્રેવીનો વઘાર કરવાનો. તો ચા થઈ ગઈ છે રેડી. આ બાજુ ભાજી રેડી. જો કોણ આવ્યું હેતાંશ. તો જો હેતાંશ બી ગયો. તો જો આપણે ઉપરથી એક વઘાર કરીશું તો એમાં આપણે છે ને લસણવાળી ચટણી થોડી નાખી છે, લીલું લસણ છે થોડું. આ બાજુ તેલ ગરમ થાય છે. ભાભી કઈક નવું કરશે. અને આ છે ધાણા જીરું પાવડર. ઉપરથી વઘાર પહેલી વાર જોઈ. એમ કેવી વાર નહીં કરીએ જ છે. મરચું પાવડર, થોડો ગરમ મસાલો, થોડી એવી આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે અને ધાણા પણ આપણે થોડાક લઈ લેશું. અને હવે આપણે ધીમે ધીમે આ તેલ આ ભાજી ઉપર રેડીશું. થોડાક નાખી દઈશું. આપણી ભાજી થઈ ગઈ છે ગરમા ગરમ રેડી. તો જો મારી ભાજી રેડી થઈ ગઈ છે અને અમે ડબ્બામાં પણ ભરી દઈએ છીએ. બિચારો ડાઈન આવી ગયો જો. ઈ મોટો થાય જેના વિડીયો કેટલો ગમશે. આવો વિડીયો જોઈ જાય ને મોટો થઈને મને તો અસલી માર છે. અત્યારે મજાકમાં મારે છે. તો જો મિત્રો ભાજી આની ભાખરી પણ રેડી થઈ ગઈ છે. ઉતાવળ છે ને તો જો 2 લોટી મૂકી છે, એકમાં શેકો છું ને એકમાં દબાવું છું. 2 ભાખરી એક સાથે મોઢું થઈ ગયું છે એટલે 2 માં શેકાતી જાય. પણ ભાખરી જોરદાર બનીશ. મજા આવી ગઈ. અને હા મિત્રો આ સાથે જ આ વિડીયો અહીંયા એન્ડ કરવી છે. અને હા તમારે મુઠિયા ઢોકળાની રેસીપી જોવી છે તો જો બાજુમાં જે વિડીયો છે ને એમાં જોઈ આવો. ભાભી બતાવે છે જોરદાર મજા જ આવશે. આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.